जय श्री स्वामीनारायण स्टूडेंट, आई वेलकम यू ऑल इन अ लेक्चर ऑफ प्रोग्रामिंग इन अ सी प्लस प्लस। इन अ प्रीवियस लेक्चर वी लर्न अबाउट पॉइंटर टू डिराइव क्लासेस। So, we seen that C++ allow us to assign the address of the derived class to the base class pointer, okay? But if we try to access the member of derived class using base class pointer, then it will not allow us to access the member of derived class. ओके, એટલે કે આપણે જે છે એ બેઝ ક્લાસના પોઇન્ટરનો ઉપયોગ કરી અને આપણે ડિરાઇવ ક્લાસનો મેમ્બર જે છે એને એક્સેસ કરી શકતા નથી। ઓકે, એટલે કે આ પ્રોબ્લેમને જે છે એ ઓવરકમ કરવા માટે જે છે એ આપણે ડિરાઇવ ક્લાસને પણ અલગથી પોઇન્ટર જે છે એ અસાઇન કરવો પડે છે। એટલે કે ધસ ટુ ઓવરકમ ધીસ પ્રોબ્લેમ you have to declare a pointer of derived class। એટલે કે આ તમે બેઝ ક્લાસના પોઇન્ટરનો ઉપયોગ કરી અને ડિરાઇવ ક્લાસના મેમ્બરનો એક્સેસ કરી શકતા નથી, એટલા માટે તમારે જે છે એ ડિરાઇવ ક્લાસના પોઇન્ટરનો અલગથી ક્રિએટ કરવાની જરૂર પડે છે। ઓકે, તો આપણે જે છે એ એના વિશેનો એક્ઝામ્પલ જે છે એ જોયો હતો, તો એ આપણે કેવી રીતે કરવાનું છે એ પણ આપણે જોઈ લઈએ। ઓકે, તો લેટ્સ અન્ડરસ્ટેન્ડ ઇટ વિથ અ પ્રીવિયસ એક્ઝામ્પલ કે જે આપણે જોયો હતો। તો આપણે એની અંદર લખ્યું હતું કે ભાઈ ક્લાસ ડિરાઇવ પબ્લિક બેઝ। ઓકે, so one class is derived which name is derived and it is a derived from the base class। Now we write one method, also declare the variable integer y and void display and then cout x is equal to x and l and cout y is equal to y and l। Void display method is closed and derive class is also closed। Okay, so this is one derive class। Okay, and this is the member function। Okay, the value of x is come from the base class, the name is base। Okay, and this is the value of y। Okay, so how can we declare the pointer of derived class? So we have to use a, for example, derive which is a name of the particular class, then pointer 1 which is the pointer variable। Now the second one is I create the object of particular derived class, and then after the D1 we have to assign the value to the variable y is equal to 20 and then pointer 1 to the
display method. Okay, so here this will invoke the display of derived class, because this pointer variable is declared of this derived class. Okay, so this is the creation of pointer variable. Also, this is the creation of object of derived class, that is a D1. Then I assign the value 20 to the variable y, and using this pointer variable I call the message display. Okay, so this is the pointer to the derived classes. Okay, now we are going to learn the today's new topic, that is a virtual function and pure virtual function. So let's understand it with the example. Okay, so we take one base class, that class which is a demo. Okay, which name is a demo. Then we declare the public void show. Okay, and I write here cout base class. Okay, then I also create the one derived class from the demo, that is a class new, which is derived from the class demo. Okay, here I write void show method again. Okay, then I write here derived class. Then હવે અહીંયા તમે જોઈ શકો છો કે this is the base class. And this one is a derived class. Okay, એટલે કે આ જે છે ડિરાઈવ ક્લાસ છે, ડેમો માંથી ડિરાઈવ કર્યો છે, જેનો ક્લાસનું નામ છે ન્યુ ક્લાસ. ઓકે, અને આ આપણો છે ડેમો નો બેઝ ક્લાસ. હવે જે છે એ યુ કેન સી ધેટ હિયર ઇન ધ ડેમો, ઇટ મીન્સ ઇન અ બેઝ ક્લાસ દેર ઇઝ અ શો મેથડ, ઓલ્સો ઇન અ ડિરાઈવ ક્લાસ દેર ઇઝ અ શો મેથડ. ઓકે, એટલે કે અહીંયા જે છે એ તમે જોઈ શકો છો કે બેઝ ક્લાસની અંદર પણ શો મેમ્બર ફંક્શન છે, અને ક્લાસ જે ડિરાઈવ કર્યો છે એ ક્લાસની અંદર પણ શો નામનો મેમ્બર ફંક્શન છે. સો જ્યારે વેન ધ વોઇડ શો મેથડ ઇઝ કોલ્ડ, ધેન the base class show method is called. Okay, એટલે કે જ્યારે આપણે જે છે એ void show method અથવા તો void show member function નો ઉપયોગ કરવાનો થશે, તો એ વખતે જે છે એ આપણે base class જે છે એ base class નો member જે છે અથવા તો member function જે છે એ જ call થશે. અહીંયા જે છે તમે જોઈ શકો છો કે void show method base class માં પણ છે, વોઇડ શો મેથડ જે છે એ મે ડિરાઈવ ક્લાસમાં પણ છે. એટલે કે આ જ મેથડ જે છે એ ઓલરેડી ન્યુ ક્લાસની અંદર ઇનહેરિટ થયેલી છે. ઓકે, એટલે કે ડેમો ક્લાસની પણ મેથડ જે છે એ અને ન્યુ ક્લાસની મેથડ છે, બંને જે છે એ મેમ્બર ફંક્શનના નામ જે છે એ શો છે. ઓકે, એટલે કે જ્યારે આપણે આ ડિરાઈવ ક્લાસનો જે છે એ કોઈ ઓબ્જેક્ટ ક્રિએટ કરીશું,
बेज क्लास नी शो मेम्बर फंक्शन छे एज कॉल करशे, डिराइव क्लास जे छे एनु करशे नहीं, कारण के बेज क्लास अने डिराइव क्लास बंने जे छे ए सेम मेम्बर फंक्शन धरावे छे। एटले के वेन यू कॉल्ड द शो मेम्बर फंक्शन और वेन यू क्रिएट द ऑब्जेक्ट ऑफ डिराइव क्लास एंड कॉल्ड द शो मेम्बर फंक्शन देन इट ऑलवेज कॉल्ड फ्रॉम द बेस क्लास, ओके, बिकॉज बोथ हैव द सेम नेम दैट इज अ शो, दैट इज अ शो, ओके। सो टू रिमूव दिस काइंड ऑफ प्रॉब्लम वी हैव टू डिक्लेर द वर्चुअल फंक्शन। એટલે કે આવી રીતે જ્યારે મેમ્બર સેમ નામના બે મેમ્બર ફંક્શન હોય, એટલે કે ડિરાઈવ ક્લાસમાં એઝ વેલ એઝ ધ બેઝ ક્લાસમાં, એટલે કે બેઝ ક્લાસમાં અને ડિરાઈવ ક્લાસમાં બંને સેમ નામની મેથડ હોય, તો એમાંથી એક જે છે એ વર્ચ્યુઅલ ડિક્લેર કરવો જરૂરી છે, ઓકે। એટલે કે બેઝ ક્લાસનું જે મેમ્બર ફંક્શન હોય એને જે છે એ તમે વર્ચ્યુઅલ ડિક્લેર કરી શકો છો, ઓકે। એટલે કે બેઝ ક્લાસની અંદર જે કંઈ પણ ફંક્શન હશે એ એઝ અ વર્ચ્યુઅલી જે છે એ કામ કરશે, અને જ્યારે એકવાર આપણે કોઈ ફંક્શનને વર્ચ્યુઅલી ક્રિએટ કરી દીધું તો વર્ચ્યુઅલી ફંક્શન જે છે એ ક્રિએટ કર્યા પછી એનો એ ક્લાસનો જે છે એ પોઈન્ટર ક્રિએટ કરવો જરૂરી છે, અને એ પોઈન્ટરની અંદર જો બેઝ ક્લાસનું એડ્રેસ હશે તો બેઝ ક્લાસની જે શો મેથડ છે એ કોલ થશે, અને જો એ પોઈન્ટરની અંદર ડિરાઈવ ક્લાસનું એડ્રેસ હશે તો એ જે છે એ ડિરાઈવ ક્લાસ જે છે એમની જે શો મેમ્બર ફંક્શન છે એ કોલ થશે। એટલે કે વન્સ વી ડિફાઈન ધ કોમન ફંક્શન એઝ અ વર્ચ્યુઅલ ઇન અ બેઝ ક્લાસ વી નીડ ટુ ડિક્લેર ધ પોઈન્ટર ઓફ ધ ટાઈપ બેઝ ક્લાસ ઇફ ધ બેઝ ક્લાસ પોઈન્ટર કન્ટેન્સ the address of base class object then base class function is invoked and if the base class pointer contains the address of derived class object then the derived class function is invoked। એટલે કે જ્યારે આપણે કોઈ પણ ફંક્શનને વર્ચ્યુઅલ ડિક્લેર કરીએ છીએ અને વર્ચ્યુઅલ ફંક્શન ડિક્લેર કર્યા પછી આપણે જે છે એ બેઝ ક્લાસના ટાઈપનો પોઈન્ટર ક્રિએટ કરવો પડે છે, અને એ પોઈન્ટરની અંદર બેઝ ક્લાસના ઓબ્જેક્ટનું એડ્રેસ હશે તો બેઝ ક્લાસનું શો મેમ્બર ફંક્શન કોલ થશે, અને જો ડિરાઈવ ક્લાસના ઓબ્જેક્ટનું એડ્રેસ હશે તો ડિરાઈવ ક્લાસનું શો મેમ્બર ફંક્શન જે છે એ કોલ થશે। એટલે કે કમ્પાઇલર જે છે એ કયું ફંક્શન એપ્રોપ્રિએટ કોલ થશે એ જનરલી જે છે એ રન ટાઈમે ડિસાઇડ કરશે। એટલે કે ધસ કમ્પાઇલર સિલેક્ટ ધ એપ્રોપ્રિએટ વર્ઝન ઓફ ધ ફંક્શન એટ અ રન ટાઈમ બેઝડ ઓન એડ્રેસ કન્ટેન્ટ ઇન બેઝ ક્લાસ। એટલે કે કોઈ પણ ફંક્શન જે છે એ મતલબ કમ્પાઇલર જે છે એ બેઝ ક્લાસનું શો ફંક્શન કોલ થશે કે ડિરાઈવ ક્લાસનું શો ફંક્શન કોલ થશે એ જે છે એ બેઝડ ઓન એ નક્કી શેના પર થશે, તો કે એડ્રેસ કન્ટેન્ટ ઇન અ બેઝ ક્લાસ પોઈન્ટર, એટલે કે બેઝ ક્લાસ પોઈન્ટરની અંદર જે ઓબ્જેક્ટનું એડ્રેસ હશે એ ક્લાસના ઓબ્જેક્ટની શો મેથડ જે છે એ કોલ થશે। એટલે કે ઇટ્સ ડિપેન્ડ ઓન ધ એડ્રેસ ઓફ ઓબ્જેક્ટ પર્ટિક્યુલર ક્લાસ સ્ટોર્ડ ઇન ટુ ધ પોઈન્ટર વેરિયેબલ ધેટ ફંક્શન ઇઝ કોલ્ડ, ઓકે। સો લેટ્સ અન્ડરસ્ટેન્ડ વન એક્ઝામ્પલ ઓફ ધીસ સો લેટ્સ અન્ડરસ્ટેન્ડ વન એક્ઝામ્પલ ધેટ વન ઇઝ હેશ ઇન્ક્લુડ આયોસ્ટ્રીમ ડોટ એચ ધેન
class base, okay, and in base class I declare the variable integer x. This is the visibility mode, that is the public, and I declare here virtual void display. Okay, and here we write cout base class. Okay, then the base class function is, sorry, base class is closed. Okay, here you can see that this is the virtual keyword void display method. Okay, then the next we derive the class derive from public place. Here I declare the variable integer y. Okay, then public, that is a visibility mode, and here void display. Okay, so here I write cout derived, the bracket is closed, class is also closed. So here you can see that this is the parent class and this is a derived class. Okay, so here you can see that this is the void display method, this is the void display method. So I declare a display method of base class is virtual. Okay, એટલે કે બંનેની અંદર જે છે એ ડિસ્પ્લે મેથડ આવે છે. ઓકે, તો આપણે જે છે એ બેઝ ક્લાસની જે ડિસ્પ્લે મેથડ છે એને આપણે વર્ચ્યુઅલ જે છે એ ડિક્લેર કર્યું છે. ધેન આઈ રાઇટ હિયર મેઇન મેથડ, દેટ ઇઝ અ વોઇડ મેઇન બેઝ ક્લાસ બી વન. ઓકે, then derive d1. okay, હવે જે છે બેઝ ક્લાસ નો પોઇન્ટર ડિક્લેર કરીએ છીએ, બેઝ ptr. okay, and ptr is equal to ampersand b1 and ptr tends to display. Okay, so call base class member function. Now ptr is equal to ampersand d1 and ptr tends to display, which called the derived class member function. Okay, and then get chn 0. Okay, so this is the concept of the virtual function. Okay, in keep in mind some rules that first
If the prototype of base class and derived class function are identical, then and then only you can declare a function as a virtual in a base class. એટલે કે સેમ નામ જે છે એ હોવા જરૂરી છે. ઇફ ધ બોથ હેવ ધ સેમ નેમ ઇટ મીન્સ ઇટ ઇઝ અ આઈડેન્ટિકલ ધેન એન્ડ ધેન યુ હેવ ટુ ડિક્લેર અ ફંક્શન એઝ વર્ચ્યુઅલ. ઓકે, ધેન ધ સેકન્ડ વન ઇઝ વર્ચ્યુઅલ ફંક્શન મસ્ટ બી અ મેમ્બર ફંક્શન ઓફ ક્લાસ. એટલે કે વર્ચ્યુઅલ ફંક્શન મસ્ટ બી બિલોંગ ટુ મેમ્બર ઓફ ક્લાસ. ઓકે, ધેન ધ થર્ડ વન ઇઝ યુ કેન નોટ ડિક્લેર કન્સ્ટ્રક્ટર of virtual in a base class. Okay, એટલે કે કન્સ્ટ્રક્શન ને તમે વર્ચ્યુઅલ ડિક્લેર કરી શકો નહીં. વર્ચ્યુઅલ ફંક્શન કેન નોટ બી સ્ટેટિક. એટલે કે વર્ચ્યુઅલ ફંક્શન ક્યારે પણ સ્ટેટિક હોય નહીં. એન્ડ In order to access virtual function, we must have to use the pointer of base class. Okay, એટલે ખાસ યાદ રાખો કે જો in the both the class, if the both function are identical, it means કે both have the same name, then and then you have to declare the function as a virtual. Then The second thing is virtual function is compulsory the member of base class. It means virtual function must be a member of class. The third thing is we cannot declare a constructor of a virtual function or virtual. We cannot declare a construction as a virtual. ઇન ધ બેઝ ક્લાસ વર્ચ્યુઅલ ફંક્શન કેન નોટ બી સ્ટેટિક. એટલે વર્ચ્યુઅલ ફંક્શન ક્યારે પણ સ્ટેટિક હોય. વર્ચ્યુઅલ ફંક્શન જે છે એને એક્સેસ કરવા માટે હંમેશા જે છે એ બેઝ ક્લાસના પોઈન્ટરનો જ ઉપયોગ થશે. ઓકે, સો ધીસ ઇઝ ધ રૂલ્સ ઓફ વર્ચ્યુઅલ ફંક્શન. નાવ વી આર ગોઈંગ ટુ લર્ન અવર નેક્સ્ટ ટોપિક, દેટ ઇઝ અ પ્યોર વર્ચ્યુઅલ ફંક્શન. સો પ્યોર વર્ચ્યુઅલ ફંક્શન એટલે શું? તો સૌથી પહેલાં એ વસ્તુ ખાસ ધ્યાન રાખો કે પ્યોર વર્ચ્યુઅલ ફંક્શન ઇઝ નોન એઝ ડુ નથિંગ ફંક્શન. ઓકે, ઇટ મીન્સ ઇન ઓર્ડર ટુ એચીવ અ રન ટાઈમ પોલિમોર્ફિઝમ અ ફંક્શન ઇઝ ડિક્લેર્ડ એઝ અ વર્ચ્યુઅલ. એટલે કે આપણને ખબર છે કે ભાઈ રન ટાઈમ પોલિમોર્ફિઝમ જે છે એ મેળવવા માટે આપણે જે છે એ ફંક્શનને વર્ચ્યુઅલ ડિક્લેર કરવું જરૂરી છે. એન્ડ ધેન ઇટ ઇઝ રીડિફાઈન ઇન ધ રેસ્ટ ઓફ ધ ડિરાઈવ ક્લાસ. અને પછી જે છે એ આપણે એને ખાલી બીજા જે બચેલા ક્લાસ છે એની અંદર આપણે શું કરવાનું છે, રીડિફાઈન જ કરવાનું છે. ઇફ ધ વર્ચ્યુઅલ ફંક્શન ડિફાઈન્ડ ઇનસાઇડ અ બેઝ ક્લાસ ડઝ નોટ હેવ એની ડેફિનેશન, ધેન ઇટ કેન બી ડિક્લેર્ડ એઝ અ પ્યોર વર્ચ્યુઅલ ફંક્શન. એટલે કે જો ઇફ અ વર્ચ્યુઅલ ફંક્શન ડિફાઈન્ડ ઇનસાઇડ ધ બેઝ ક્લાસ દટ મતલબ વર્ચ્યુઅલ ફંક્શન જે છે એને આપણે બેઝ ક્લાસની અંદર ડિફાઈન કરીએ તો ડઝ નોટ હેવ એની ડેફિનેશન, તે એને કોઈ પ્રકારની ડેફિનેશન હોતી નથી, તો એ જ છે એ પ્યોર વર્ચ્યુઅલ ફંક્શન તરીકે પણ ઓળખવામાં આવે
છે એટલે કે એને જે છે એ તમે આવી રીતે વર્ચ્યુઅલ વોઇડ ડિસ્પ્લે ઇઝ ઇક્વલ ટુ ઝીરો આવી રીતે જે છે એને તમે પ્યોર જે છે એ ડિક્લેર કરી શકો છો ઓકે એટલે કે જો વર્ચ્યુઅલ ફંક્શન જે છે એ બેઝ ક્લાસની અંદર જ ડિક્લેર કરવામાં આવે તો એને અલગથી ડિફાઇન કરવાનું હોતું નથી તો એને જે છે એ પ્યોર વર્ચ્યુઅલ ફંક્શન તરીકે ઓળખવામાં આવે છે અને એનું ડિક્લેરેશન જે છે એ આવી રીતે થશે સાથે વર્ચ્યુઅલ ફંક્શન જે છે સોરી પ્યોર વર્ચ્યુઅલ ફંક્શન એને ડુ નથિંગ ફંક્શન તરીકે પણ ઓળખવામાં આવે છે ઓકે સો ધીસ ઇઝ ધ લાસ્ટ થિયરી ઓફ યુનિટ 5 નાવ યુનિટ 5 ઇઝ ઓલ્સો કમ્પ્લીટેડ ઇન અ સી પ્લસ પ્લસ ઇન ધ નેક્સ્ટ લેક્ચર વી આર ગોઈંગ ટુ લર્ન the next unit that is a unit 6 and that is the last unit that is a managing console input output operation okay એટલે કે આ સાથે આપણે જે છે એ પાંચમું યુનિટ પૂરું કરીએ છીએ અને આપણે જે છે એ છઠ્ઠું યુનિટ ચાલુ કરવાનું છે નેક્સ્ટ લેક્ચરની અંદર તો હું આશા રાખું છું કે આપને આ લેક્ચરની અંદર ખબર પડી હશે નવા લેક્ચરમાં મળીશું નવા ટોપિક સાથે ત્યાં સુધી જય શ્રી સ્વામિનારાયણ અસ્તુ